હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. રેડી ફૂડમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આપણે આજે એકદમ ચટાકેદાર ટમેટા વગરની સબ્જી, લસણ અને મરચાંની સબ્જી બનાવવાની છે અને તે ફટાફટ બની જાય છે. ઘરમાં કાંઈ પણ શાકભાજી ન હોય તો આ સબ્જી તમે જરૂરથી ટ્રાય કરજો. તેની માટે આપણે એક બાઉલમાં તેલ લેવાનું છે. તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ અને 1 ચમચી હળદર, હિંગ નાખી અને આપણે કટ કરેલું લસણ નાખવાનું છે. લસણનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. લસણ સતળાઈ જાય એટલે તેમાં આપણે 4 થી 5 નંગ જે કટ કરેલા મરચાં છે ગોળ રાઉન્ડમાં તે નાખવાના છે. એ નાખ્યા પછી એને સારી રીતે આપણે મિક્સ કરવાના છે. 2 થી 3 મિનિટ એને સાતળશું એટલે મરચાં એકદમ સરસ ચડી જાય છે. મરચાંને તેલમાં ચડતા કંઈ વાર લાગતી નથી. એટલે એકદમ સરસ મજાના મરચાં ચડી જાય એટલે પછી તેમાં આપણે સ્વાદ અનુસાર નમક, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી આપણે ચણાનો લોટ નાખવાનો છે. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી ખાંડ અને આપણે સ્વાદ પ્રમાણે જેટલું ખાટું ગળ્યું લોકો ખાતા હોય એટલું આપણે લીંબુ નાખવાનું છે. લીંબુ નાખવાથી મરચાં અને લસણનો શાકભાજીનો ટેસ્ટ એકદમ ચટાકેદાર આવે છે. તો ફ્રેન્ડ્સ, આ સબ્જીને બનતા કાંઈ પણ વાર લાગતી નથી, ફટાફટ બની જાય છે. તો ફ્રેન્ડ્સ, આપણી મરચાં અને લસણની ચટાકેદાર સબ્જી બનીને રેડી છે. તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.